આવ્યો જો. કેટલી વાર તું મને ઉઠાડી ગયો, તને ભાન છે? 3 વાર મને ઉઠાડી ગયો. મમ્મી હવે ઉઠું, મમ્મી હવે ઉઠું. હવારના ખબર છે ઘોરીને જેમ પડ્યો તો, ત્યારે મમ્મી ઉઠાડીને થાકી જાય તો નતો, એટલે મમ્મી જરાક વાર જઈપી નથી કે આવ્યો નથી. જરાક વાર તો ઉવા દ્યો, શાંતિ થઈ. જાણે કે મમ્મી હુઈ જાય તો આખી દુનિયા રૂકી જાય. સવારના કેવી રીતે ઊંઘતો તો ખબર છે તને? કુંભકરણ કોક દીનો આવી જાય કેવા તને કે ભાઈ તું તે મને હારું કેવડાયું, એવો ઊંઘ જ. તું નહીં તો તાર બાપા, બસ જ્યારે હોય ત્યારે ઊંઘતા એટલે વાંધા આવ્યા. કામ કરો ત્યારે તેમ નથી કેતા કે હવે રેત બહુ ઠામલા ઉઠી લીધા, રેવા દે હું ઉઠકા આવીશ, એમ તો નથી કેતા બે માંથી કઈ. હુંતા હોય એટલે ઉઠો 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 ઉઠો, બસ એક જ વાત. કોઈ દિવસ જપવા ન દે. તમને એમ જ છે